स्वागत है विद्यार्थी मित्रों आप सबनों में आशापुरा एजुकेशनल विडियो में जेमा हूँ मेघना वर्गा में आज आप जोई रहा है धोरण 11 में कम्प्यूटर अध्ययन विषय में बीजू चैप्टर जेनी आप बात करिए एनिमेशन टूल सिनफिगनी जेमा गया विडियो लेक्चर में आप एनिमेशन टूल ऑथोरिंग एनिमेशन टूल विषय की महिती मेळवी गया था। हवे आप आग जोवाना छे कि ये सॉफ्टवेर है सिनफिग है यू एनिमेशन जयरे ओपन थाय त्यारे के मुजबनू देखाय तो तमे जोई रहा हसो ए मुजब केनवास जे तमारू कार्यक्षेत्र कहेवाय छे वर्क एरिया कहेवाय जेमा तमे तमारा कोईपण प्रकारना एनिमेशन ने चित्र स्वरूप आपी शको छो। तमे जे अहींया चौरस बॉक्स जोई रहा छो राखोड़ी कलर में तमने चौरस बॉक्स देखाय छे जे तमारू कार्यक्षेत्र कहेवाय ज्यारे तमे कोई नवी योजना माटे फाइल खोलवामां आवे त्यारे तमे स्क्रीन पर आ मुजबनो केनवासनो विंडो जोवा मळशे जेना ऊपर तमे कैनवास में एनिमेशन बनावा माटे वर्क आर्ट बनावा माटे नो उपयोग करी शको छो। त्यार पछीनो छे पेनल। पेनल एटले के कोईपण प्रकारना जारे फेंसिन फिग्मा लेयर पेरामीटर हिस्ट्री वगैरह जेवा जुदा जुदा प्रकारनी पेनल्स नो उपयोग करवामां आवे एना आधारे तमे तमारा चित्र में नवीनता उमेरी शको छो। साथे साथे कोई योजनाना चोक्कस घटक माटेनी माहिती अने टूल्स नो उपयोग करवो होय त्यारे तमे पेनल नो उपयोग करवामां आवतो होय छे जेमा डॉक डायलॉग बॉक्स में पेनल नो जूथ जे होय ई सम क्षितिज के शिरोबंद एटले के वर्टिकल अने होरिजोंटल स्वरूप में तमने गोठवायेलू जोवा मळे छे। त्यारबाद आपणे શિરોલંબ વર્ટિકલ પેનલ વિશેની માહિતી મેળવીએ તો તેમાં તમે જોઈ રહ્યા છો એ મુજબ સૌથી પહેલાં તમે નેવિગેશન જોવા મળશે એટલે કે હાલનું તમારું કાર્ય કયું છે એ મુજબનું નેવિગેશન। ત્યારબાદ તમે ઇન્ફો એટલે કે તમારી ચિત્ર અંગેની માહિતી મેળવી શકશો એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપરની। ત્યાર પછી ટૂલ ઓપ્શન। ટૂલ ઓપ્શનની મદદથી તમે કેવા પ્રકારના ટૂલનો ઉપયોગ કરી રહ્યા છો અથવા તો કરવા માંગો છો એ વિશેની માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો। ત્યારબાદ બટન જોવા મળશે તમને હિસ્ટ્રી માટેનો। હિસ્ટ્રીના આધારે તમે કરેલા ચિત્ર ઉપરના કાર્યની માહિતી એના લગતી હિસ્ટ્રી તમે સરળતાથી મેળવી શકો છો। ત્યારબાદનો સ્ટેપ આવે છે લેયર્સ। તમે જે ચિત્ર તૈયાર કરેલા હોય એ ચિત્ર ઉપર કયા કયા પ્રકારના તમે કાર્ય કર્યા છે એ દરેક કાર્યને અનુસાર એક લેયર તૈયાર કરવામાં આવતું હોય છે તો એ લેયર અંગેની માહિતી જે છે એ તમે એ તે જગ્યાએથી જોઈ શકો છો। સાઈડમાં બીજી બાજુ આપેલું છે પેટલ એડિટર। કોઈપણ પ્રકારનું એડિશનનું ઓપ્શન તમારે ક્લિક કરવું હોય તો તમે એના આધારે તૈયાર કરાવી શકો છો। ત્યારબાદ તમને જોવા મળે છે કેનવાસ બ્રાઉઝર। જો તમારા કેનવાસ ઉપર બ્રાઉઝરને લગતી કોઈ માહિતી એડ કરાવવી હોય તો એ માહિતી તમે ત્યાં સરળતાથી એડ કરાવી શકો છો અને ગ્રુપ દ્વારા તમે તમારા લેયર્સને એક ગ્રુપમાં ક્રિએટ કરાવવા માટે પણ મદદરૂપ થાય છે। તો આ હતું વર્ટિકલ પેનલ। ત્યાર પછી હોરિઝોન્ટલ પેનલ વિશેની વાત કરીએ તો એ હોરિઝોન્ટલમાં તમે સૌ પ્રથમ જોઈ શકો છો ટાઈમ ટ્રેકની માહિતી જેના આધારે કોઈપણ પ્રકારની માહિતી હોય એ માહિતીમાં તમે જ્યારે પણ કોઈ કાર્ય કરો છો એ કાર્ય માટે તમે કેટલા પ્રકારના ટાઈમિંગ રાખો છો એ ટાઈમિંગની માહિતી તમે ટાઈમ ટ્રેક ઉપરથી જોઈ શકો છો। કર્સિવની દ્વારા તમે કોઈ લાઇનિંગને લગતી માહિતી મેળવેલી હોય તો એને લગતી માહિતી આવશે। કેનવાસ મેટા પેટલ કેનવાસને લગતી માહિતી તમે જોઈ શકો છો। ત્યાર પછી પેરમ્સ। પેરમ્સમાં પણ અલગ અલગ પ્રકારની મેથડ તમને જોવા મળે છે એમાં પેરમ્સ ચિલ્ડ્રન્સ કી ફ્રેમ વિશે અલગ અલગ પ્રકારની માહિતીને આધારે તમે તમારા એનિમેશનમાં વિવિધતા ઉમેરી શકો છો। ત્યાર પછીનું આપણે જોઈએ ફાઇલમાં નવી ફાઇલ બનાવવી હોય તો શું કરવું તો સૌ પ્રથમ તમારે ટૂલ બોક્સમાં જઈ ન્યૂ ફાઇલ પસંદ કરવાની રહે છે। જ્યારે સિનફિગ શરૂ કરવામાં આવે ત્યારે આપમેળે આ જે ફાઇલ છે એ ફાઇલની રચના કરવામાં આવતી હોય છે। ત્યાર પછી કેરેટ ઓપ્શન પરથી તમે એડિટ ઓપ્શન અને એડિટમાંથી પ્રોપર્ટી વિકલ્પ દ્વારા તમે ફાઇલની માહિતીના વિન્ડોને ઓપન કરાવી શકો છો અને તે વિન્ડોમાં તમને ત્રણ પ્રકારની ટેબ જોવા મળતી હોય છે ઇમેજ ટાઈમ અને અધર જે આપણે આગળ જોઈએ
सौ प्रथम आपणे जे फाइल प्रॉपर्टी जोवा मळे छे ए फाइल प्रॉपर्टी में तमे जोई शको छो ए मुजब अहीं तमने त्रण प्रकारनी माहिती जोवा मळे छे। एक छे इमेज, इमेज ऊपर तमे क्लिक करशो एटले इमेज ने लगती माहिती एनी हाइट वेइट इमेज माटेनी स्पेस केटली छे ए अंगेनी विविध माहिती तमने एना आधारे जोवा मळे छे। त्यार पछी टाइम ने आधारे तमे जे पण टाइमिंग सेट करवा मांगता हो ए टाइमिंग ने लगती माहिती एना आधारे जोई शको छो अने इमेज ने लगती कोई पण अधर माहिती होय तो ए अधर माहिती पण तमे सरळताथी त्यां जोई शको छो। जे तमे अहींया जोई शको छो कि टाइम में तमे फ्रेम सेकंड केटली राखवा मांगो छो, स्टार्टिंग टाइम एनो एंडिंग टाइम एक एक तमारी इमेज ने लगती माहिती छे। त्यार पछी हवे वात करीए टूल्स विषेनी माहिती। टूल्स में तमने अलग अलग प्रकारना तमे अहींया जोई शको छो ए मुजबना टूल्स तमने तमारा फ्रेम में तमारा सिग्निफिग सॉफ्टवेर में जोवा मळशे जेमां अलग अलग टूल्स ने आधारे तमे तमारा एनिमेशन में विविधता लावी शको छो। जेमां सौथी पहेली वात करीए सर्कल टूल विषेनी माहिती। तो सर्कल टूल में तमे सर्कल लेयर वर्तुळ ने रजू करवा माटे एनो उपयोग करवामां आवतो होय छे। तेमां वर्तुळ ने बे अगत्यना प्राचलो जोवा मळे छे, एक छे केन्द्रबिंदु अने बीजुं छे त्रिज्या। जेमां तमने एक डक जोवा मळशे, डक एटले के तमे जे पॉइंट्स जोवो छो आ मुजब तमने अहींया पॉइंट्स जोवा मळशे। पहेलो सेंटर में पॉइंट ज्यांथी शुरुआत थई होय त्यां अने पछीनो जोवा मळशे। त्यारबाद तमे जे माहिती जोई रह्या छो अहींया डक, डक एटले के कोईपण प्रकारना वर्तुळ तमे ज्यारे तैयार करता हो ए वर्तुळनी आसपास तमे ग्रीन कलरना बे डॉट जोई शको जेने आपणे डक तरीके ओळखावी शकीए। हवे आ जे डक छे ए डक ए लेयरना केटलाक પ્રાચલોનું તમને નિયંત્રણ કરવા માટેના એક હેન્ડલ સ્વરૂપે એક હાથા સ્વરૂપે એ જોવા મળે છે। વર્તુળને બે ડક્સ હોય છે, એક વર્તુળના કેન્દ્ર સ્થાનનું નિયંત્રણ કરે છે એ માટેનો ડક અને બીજું ડક તેના ત્રિજ્યા માટેના નિયંત્રણ કરવા માટેનો ડકનો ઉપયોગ કરવામાં આવતો હોય છે। પસંદ કરેલા ઓબ્જેક્ટમાં ડકનો રંગ જે છે એ જણાવેલા ફેરફાર અનુસાર તમે એનામાં ફેરફારનું રૂપ નક્કી કરી શકો છો। સૌ પ્રથમ જો તમને લીલા રંગના એ ડક દેખાય તો એ ઓબ્જેક્ટનું સ્થાન નક્કી કરે છે, કેસરી રંગના હોય તો શિરોબિંદુ, ઘેરો ભૂરો રંગ હોય તો સ્ટારમાં ખૂણા દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે, ભૂરો રંગ હોય તો વર્તુળની ત્રિજ્યા માટે અને પીળો રંગ હોય ત્યારે તમે વક્ર તૈયાર કરવા માટે એનો ઉપયોગ કરી શકો છો। ત્યાર પછી રેક્ટેંગલ ટૂલનો ઉપયોગ તમે કોઈપણ પ્રકારના લંબચોરસને તૈયાર કરવા માટે કરો છો, જ્યાં તમે તમારા વર્ક સ્પેસમાં જ્યારે તમે એક ડકને ખેંચીને બીજી તરફ લઈ જશો એટલે તમને આ મુજબનો એનામાં લંબચોરસ સ્વરૂપ તમે આપી શકો છો। ત્યાર પછીનું છે સ્ટાર અને પોલિગોન ટૂલ, જેનામાં કોઈપણ પ્રકારના સ્ટારનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો। જે જોઈ રહ્યા છો તમે સ્ટાર તૈયાર કરવું હોય અથવા તો કોઈ બહુકોણ માટેના લેયરની રચના કરવા માટે પણ સ્ટાર અને પોલિગોન ટૂલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે। બહુકોણને તમે ગમે એટલા બિંદુઓનો ઉપયોગ કરવો હોય તો એ કરાવી શકાય છે અને છેલ્લે તમે પ્રથમ બિંદુ અને ઉપર તમે જ્યારે ક્લિક કરશો ત્યારે તમે અહીંયા જોશો કે એ આખે આખું સંપૂર્ણ રીતે તમારું ચિત્ર તૈયાર થાય છે, એટલે કે જે જગ્યાએ તમે શરૂઆત કરી હોય એ શરૂઆતથી અંત સુધીમાં તમે જ્યારે આવો છો ત્યારે તમારું આખું ચિત્ર પૂર્ણ થાય છે। ત્યાર પછીનો ટૂલ છે બી લાઇન ટૂલ, તેમાં ગમે તેટલી તમે સંખ્યાના બિંદુ અને વક્ર સાથેનો એક ઓબ્જેક્ટ એક વસ્તુ તૈયાર કરો છો તો એ બી લાઇન ટૂલનો ઉપયોગ કરેલો કહેવાય। તમે અહીંયા જોઈ શકો છો કે તમે બી લાઇનના ઉપયોગ દ્વારા ગમે એટલા બિંદુનો ઉપયોગ કરીને આખું એક ચિત્ર તૈયાર કરાવી શકો છો, જેમાં ઓબ્જેક્ટને પૂર્ણ કરવા માટે તમે જ્યારે છેલ્લા બિંદુ ઉપર એટલે કે જે જગ્યાએ સ્ટાર્ટિંગ કરેલું હોય ત્યાં તમે અંતમાં આવશો અને રાઇટ ક્લિક કરવામાં આવશે તો તમારું આખે આખું ઓબ્જેક્ટ તૈયાર થતો હોય છે। ત્યાર પછીનું છે ડ્રો ટૂલ, જે સામાન્ય પેન્સિલ સ્વરૂપના હોય છે। તમે અહીંયા જુઓ છો કે તમારા માઉસના ક્લિકને આધારે તમે પેન્સિલની જેમ તમે અહીંયા ચિત્ર જે છે એ દોરી શકો છો। ત્યાર પછીનું છે ફિલ ટૂલ, ફિલ ટૂલથી તમે બધા જ પરિચિત છો કે કોઈ પણ તમે ઓબ્જેક્ટ તૈયાર કરો છો એ ઓબ્જેક્ટની અંદર તમારે કલરને એડ કરવા માટે ફિલ
ટૂલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઓબ્જેક્ટને રંગ બદલવા માટે ફિલ ટૂલનો આપણે ઉપયોગ કરીએ છીએ, જેમાં લેયરને અસર કરતા કોઈ પણ વર્તુળનું લેયર હોય, રેક્ટેંગલ હોય, પોલિગોન હોય, સ્ટાર, વિસ્તારને લગતું કે સીમારેખાને લગતું, એટલે કે તમે જે જગ્યાએ કલર કરાવવા માગો છો એ એરિયા નક્કી કરી અને તમે તમારા ઓબ્જેક્ટમાં રંગ પુરાવી શકો છો. ત્યાર પછીનો જોવા મળે છે આઈડ્રોપ્સ ટૂલ. આઈડ્રોપ ટૂલ એટલે કે જે કલર તમારા ફિલ બોક્સમાં આપેલા ન હોય તો કાર્યક્ષેત્રમાંથી પણ એ રંગને પસંદ કરવા માટેની સુવિધા તમને આઈડ્રોપ ટૂલ આપતું હોય છે. આ ટૂલને પસંદ કરીને તમે કાર્યક્ષેત્રના કોઈ પણ ભાગ ઉપર તમે જ્યારે ક્લિક કરો છો ત્યાં આવેલા રંગને તમે વર્તમાન બેકગ્રાઉન્ડમાં અથવા તો ફોરગ્રાઉન્ડમાં એ રંગની પસંદગી કરાવી શકો છો. ત્યાર પછીનો ટૂલ છે ગ્રેડિયન્ટ્સ ટૂલ. ગ્રેડિયન્ટ્સ ટૂલમાં તમે જોઈ શકશો એમ ઓબ્જેક્ટમાં તમને બે કે તેથી વધુ રંગોને એક સરખી તમે સંક્રમિત અસર આપવી હોય, એટલે કે બંને કલરને સાથે રાખીને કોઈક ડિઝાઇન તમારે તૈયાર કરવી હોય તો તમારે ત્યારે ગ્રેડિયન્ટ્સ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ગ્રેડિયન્ટ્સ ટૂલમાં એના ચાર પ્રકાર જોવા મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. લિનિયર, રેડિયલ, કોનિકલ અને સ્પાઇરલ. જેમાં સૌ પ્રથમ આપણે લિનિયરની વાત કરીએ તો લિનિયરમાં તમે જોશો એ મુજબ એક બાજુથી તમે જ્યારે તમારી સ્ક્રીનમાં ઊભી રેખામાં તમે જ્યારે માઉસને ફેરવો છો ત્યારે જે શેડ મુજબનો તમને એક લિનિયર ભાગ જોવા મળે છે. બીજું છે રેડિયલ. રેડિયલમાં તમારો મુખ્ય રંગ જે હોય એ વર્તુળમાં જોવા મળે છે અને સાઈડમાં બાકીનો બીજો રંગ શેડ તમને જોવા મળશે. ત્યાર પછી ત્રીજું છે કોનિકલ, એટલે કે જેમાં તમારો શંકુ આકારનો ત્રિકોણ મુજબનો જે રંગ હોય એ રંગ તમને અહીંયા જોવા મળતો હોય છે. અને ચોથું જ ગ્રેડિયન્ટ્સ છે સ્પાઇરલ, જેમાં તમને એક સ્પાઇરલની જેમ એક કરોળિયાની ઝાડ જેમ તમને એક કલરના બે ભાગ જે છે એ જોવા મળતા હોય છે. ત્યાર પછીનું છે ટેક્સ્ટ ટૂલ, જે ખૂબ જ સામાન્ય ટૂલ છે કે ટેક્સ્ટ ટૂલની મદદથી તમે ટેક્સ્ટ લેયરની રચના, લખાણ એનામાં કરી શકો છો. લખાણ ઉમેરવા માટે આપણે ટેક્સ્ટ ટૂલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તેમાં પેરામીટરનો ઉપયોગ કરીને તમે કરેલા લખાણને તમારી આવશ્યકતા અનુસાર એના ફોન્ટ ચેન્જ કરી શકો છો, એની ફોન્ટ સ્ટાઇલ નક્કી કરી શકો છો. કોઈ પણ પ્રકારના લખાણ ગુજરાતી હોય, ઇંગ્લિશ હોય એ તમે તમારા મરજી અનુસાર એનામાં કરાવી શકો છો. ત્યાર પછીનું જોઈએ હવે વધારાના ટૂલ વિશેની માહિતી. તો પહેલું આપણે ટૂલ જોઈએ ઝૂમ ટૂલ, જેમાં તમારું જે તે કાર્યક્ષેત્ર હોય એ કાર્યક્ષેત્રમાં કોઈ ઓબ્જેક્ટની નજીક આવીને અથવા તો દૂર લઈ જઈને જોવા માંગતા હો તમે ત્યારે ઝૂમ ટૂલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પછી છે વિથ ટૂલ. વિથ ટૂલ એટલે કે લીટીની પહોળાઈ તમારે જો વધારવી હોય એક બાજુથી વચ્ચેથી તો એના માટે તમે વિથ ટૂલનો ઉપયોગ કરો છો. ત્યાર પછીનું છે ટ્રાન્સફોર્મ ટૂલ. ટ્રાન્સફોર્મ ટૂલમાં તમે પસંદ કરેલા કોઈપણ ઓબ્જેક્ટને એની મૂળ જગ્યાએથી મૂવ કરાવી શકો છો. વર્તુળાકાર હોય એમાં ફેરવી શકો છો, એના કદમાં ફેરફાર કરાવી શકો છો. ઇનશોર્ટ, તમારે કોઈપણ પ્રકારના મૂમેન્ટ આપવી હોય ત્યારે તમે ટ્રાન્સફોર્મ ટૂલનો ઉપયોગ કરો છો. ત્યાર પછી સ્મૂધ મૂવ ટૂલ. આ ટૂલની મદદથી કોઈપણ પ્રકારના સ્મૂથ ટૂલ એ ટ્રાન્સફોર્મ ટૂલ જેવું જ કાર્ય કરતું જોવા મળશે. એક ટૂલ એવું છે કે તે સિવાય એકથી વધુ ડકની પસંદગી તમે એના આધારે કરાવી શકો છો. સ્કેલ ટૂલ, જે સ્મૂથ ટૂલની જેમ કામ કરે છે, અહીંયા કોઈપણ એકથી વધારે ડકને પસંદ કર્યા બાદ તમે એક કોઈ એક ડકને ડ્રેગ કરો છો તો તે તમામ ડ્રગના સ્કેલ કરેલા ડકને અનુલક્ષીને તે આપમેળે બદલાઈ જતું હોય છે. એનો જે દેખાવ છે એ દેખાવ બદલવાનું કાર્ય કરે છે. ત્યાર પછી છે રોટેટ ટૂલ. તમારી જે તે ઓબ્જેક્ટ છે એ ઓબ્જેક્ટને તમે ડકની સાથે રહીને ડકને એક ડકને પસંદ કરીને તેના તમામ ડકને જે છે એને અનુલક્ષીને વર્તુળાકારમાં ફેરવાવી શકો છો. તો આ રીતે ટૂલ્સની મદદથી તમે અલગ અલગ પ્રકારના એનિમેશનનો ઉપયોગ કરીને એક સુંદર મજાનું એનિમેશન તૈયાર કરાવી શકો છો. તો આજના ચેપ્ટરમાં આપણે એનિમેશન વિશેની, એનિમેશનના ટૂલ વિશેની માહિતીઓ મેળવી. હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કોઈ નવા ચેપ્ટર વિશેની ચર્ચા આગળ વધારીશું. થેન્ક યુ.